ફાર્મિંગ ફોર્મ્યુલામાં આપનું સ્વાગત છે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે હાઇડ્રોજેલ ટેકનોલોજી, જે મોડર્ન એગ્રીકલ્ચરની અંદર જે હાઇડ્રોજેલ ટેકનોલોજી આવે છે એનો શું ઉપયોગ છે એના વિશે આપણે વાત કરવાના છીએ. તો કે હાઇડ્રોજેલ ટેકનોલોજી જ્યાં વરસાદ ઓછો હોય, રણ પ્રદેશ હોય, એરિડ રિજિયન હોય, એની અંદર આ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે છે. તો કે આ ટેકનોલોજી શું છે, હાઇડ્રોજેલ શું છે એના વિશે વાત કરીએ. હાઇડ્રોજેલ એક સફેદ પાવડર જેવું આવે છે જે ગુવારમાંથી બનાવવામાં આવે છે, અને આ હાઇડ્રોજેલ તેની અંદર એક ક્ષમતા હોય છે કે જે પાણીને શોષી શકે. 1 ગ્રામ હાઇડ્રોજેલ જેનાથી 400-500 ગણું વજનનું પાણી શોષી શકે છે. એટલે 1 ગ્રામ હાઇડ્રોજેલ હોય તો 400 ગ્રામ પાણી અંદર એની અંદર શોષી શકે છે. એટલે આ જ્યાં વરસાદ ઓછો હોય અથવા આપણે જો શિયાળુ પીત લેતા હોય ને શિયાળુ પીતમાં છેલ્લે 2-3 સિંચાઈના પાણી ઓછા પડતા હોય છે ત્યારે આ હાઇડ્રોજેલ ટેકનોલોજી આપણા માટે ખૂબ ઉપયોગી સાબિત થઈ શકે છે. હવે તો કે આનો ઉપયોગ કઈ રીતના કરવો અને ઉપયોગ ક્યારે કરવો, તો કે આપણે જમીનની અંદર જ્યારે આનો સ્પ્રે કરવાની વાત આવે ત્યારે ચોમાસાની વાવણી પહેલા જ્યારે આપણે તેના માટે જમીનની તૈયારી કરતા હોઈએ છીએ ત્યારે આનો જમીનની અંદર આપી દેવાનો હોય છે, જે હાઇડ્રોજેલ પાવડર આવે છે એને. હવે આ હાઇડ્રોજેલ કઈ રીતના કામ કરે છે એને સમજીએ. તો કે હાઇડ્રોજેલ એક સફેદ ભૂકી પાવડર હોય છે જે જમીનની અંદર જાય છે અને જ્યારે પાણી એને મળે છે ત્યારે તે પોતાનું વજન વધારી લે છે. એટલે 1 ગ્રામ હોય તો ત્યાં 400-500 ગ્રામ પાણી અંદર શોષી શકે છે. અને જ્યારે વોટર સ્ટ્રેસની કન્ડિશન આવે, જ્યારે પાકને પાણીની જરૂર હોય છે અને પાણી ના મળતું હોય ત્યારે આ જે આખો દડા જેવી સ્ટ્રક્ચર બનાવે છે અને આમાંથી પાકના મૂળિયા ધીમે ધીમે પાણી મેળવે છે. એટલે જો વરસાદ આપણો ડીલે થઈ જાય, વરસાદ મોડો થઈ જાય કે પાણી ઓછું હોય ત્યારે પણ જમીનની અંદર ભેજ જાળવી રાખે છે અને આ જે કન્ડિશન છે તેનાથી પાક આપણે અને પાકનું પ્રોડક્શન ખૂબ સારી રીતના વધી શકે છે. તો હવે આપણે આ હાઇડ્રોજેલ ટેકનોલોજીના ફાયદા શું છે, અલગ અલગ ફાયદા વિશે એની વાત કરીએ. તો કે હાઇડ્રોજેલ ટેકનોલોજી છે એ ડ્રોટ રેઝિસ્ટન્સ છે, એટલે ટૂંકમાં જ્યાં આપણે દુકાળ પડતા હોય છે કે વરસાદ ઓછો આવતો હોય છે એ વિસ્તારમાંનો ઉપયોગ કરીને આપણે ઉત્પાદન સારું લઈ શકીએ છીએ. બીજું તો કે ઇરિગેશન જે આપણે આપીએ છીએ, સિંચાઈ આપીએ છીએ, એનો આપણે ઘટાડો કરી શકીએ છીએ અને 50% પણ વધારે પાણીનો બચત કરી શકીએ છીએ આ ટેકનોલોજીનો ઉપયોગ કરીને. આ ટેકનોલોજીથી આપણે આપણું જે જમીનની અંદરથી ઉત્પાદન મળે છે ઉત્પાદનમાં વધારો કરી શકીએ છીએ. આ આખી પ્રોડક્ટ ઓર્ગેનિક છે, એટલે જમીનની અંદર કોઈ પણ પ્રકારનું રિએક્શન, કેમિકલ રિએક્શન જોવા નથી મળતી અને ઓર્ગેનિક ખેતીની અંદર પણ આનો સંપૂર્ણપણે આપણે ઉપયોગ કરી શકીએ છીએ. કારણ કે આ એક ઓર્ગેનિક પોલિમર છે જે પાણી શોષવાનું કામ કરે છે અને જ્યારે પાકને જરૂર હોય છે ત્યારે તે પાકને પાણી આપે છે. ત્યારે પાકની અંદર વોટર સ્ટ્રેસ કન્ડિશન હોય છે અથવા પાણીની ઉણપ હોય છે ત્યારે આ જે પાણીનો મોલિક્યુલ બન્યો હોય છે પાણી શોષીને ત્યારે પાણી રિલીઝ કરે છે અને પાકને ભેજ મળે છે અને તેથી તેનું જીવનચક્ર આગળ વધે છે. બીજી વાત કરીએ તો કે આપણે આ જે પ્રોડક્ટનો ઉપયોગ કરીએ છીએ ત્યારે એક મહત્વની વસ્તુ એ છે કે નાઇટ્રોજન ફર્ટિલાઇઝર, જ્યારે આપણે યુરિયાનો સ્પ્રે કરીએ છીએ ત્યારે જો વધારે વરસાદ અને પાણીના કારણે તેનું લીચિંગ થઈ જાય છે, નિચ્છાદન થઈ જાય છે. પણ જ્યારે આ પ્રોડક્ટ આપણે વાપરશું ત્યારે આનું જે સ્ટ્રક્ચર મોટું થશે તેની અંદર નાઇટ્રોજન પણ દ્રાવ્ય ફોર્મમાં થઈ જશે અને તેની અંદર રહેશે. હવે જ્યારે પાકને પાણીની જરૂર હશે અને સિંચાઈ નહીં મળે ત્યારે ધીમે ધીમે આ જે દડામાંથી જે મેળવશે એની અંદર ભેગું નાઇટ્રોજન પણ મળશે. એટલે આનાથી નાઇટ્રોજન લોસીસ પણ ઓછા થશે જમીનની અંદર, જમીનનું ઇરોઝન પણ ઘટશે. એટલે આ એક હાઇડ્રોજેલ ટેકનોલોજી છે જે અત્યારે એક નવું જ કહી શકીએ, ધીમે ધીમે આના ટ્રાયલ પણ ચાલુ છે. એટલે તમે હાઇડ્રોજેલ ટેકનોલોજી આપણે અપનાવતા થઈએ. હવે જો આપણે આના ભાવની વાત કરીએ તો ભાવ ખૂબ અગત્યનો છે. આ જનરલી રીતે 400-1400 રૂપિયાની ભાવની રેન્જની અંદર પ્રતિ કિલો મળી શકે છે. હવે આના ભાવ એટલા બધા ફ્લક્ચ્યુએટ થાય છે કારણ કે ગુવારની શીંગના ભાવ, જો ગુવારની શીંગના ભાવ વધારે હશે તો આના ભાવ પણ વધારે હશે. એટલે ગુવાર ઉપર આધાર રાખે છે કે આનો ભાવ શું થશે. હવે બીજી અગત્યની વાત કે આને જમીનની અંદર કઈ રીતે આપવું, કોની હારે આપવું. હવે આપણે આને આપવાની વાત કરીએ તો કે 1:10 રેશિયોમાં દેવાનું હોય છે. સૂકી માટી લઈ લો, તમે વર્મી કમ્પોસ્ટ લઈ લો કે કોકોપીટ લઈ લો, એની હારે મિક્સ કરીને 1:10 રેશિયોની અંદર જમીનની અંદર આપવું. અને આની ભલામણ છે કે 5 કિલો પ્રતિ હેક્ટર, એટલે તમે મોટું મોટું ગણી શકો કે 1 વીઘાની અંદર 1 કિલો આપણે રિકમેન્ડેશન થાય છે. એટલે આવી નવી નવી જે ઓર્ગેનિક પ્રોડક્ટ છે, ઓર્ગેનિક ખેતીની વપરાય છે અને જેનાથી જમીનની પ્રોપર્ટી સુધરે છે, જમીનની શક્તિ વધે છે, એવી વસ્તુ વિશે આપણે જાણીએ. અને જો આ તમને માહિતી સારી લાગી હોય તો આ માહિતી બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરો અને આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. આભાર.